हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चेनल। तो आज आपणे जे बजार में मळे छे बिल्कुल एवा ज बहारथी क्रिस्पी और अंदरथी सुपर टेस्टी और डिलिशियस एवा सेव रोल बनावीशुं जे आपणे लग्न प्रसंग में होय छे एवा ज बनशे। तो चलो फ्रेंड्स, टाइम वेस्ट न करिए अने आपणे विडियो स्टार्ट करिए। एना माटे मैं अहींया 4 बाफेला बटेका लीधा छे, जेने 10 मिनिट ठंडा थवा दई अने आवी रीते खमणीने लीधेला छे। तो बटेका खमणाई जाए पछी एमां आपणे आदू लसण अने मरचांनी पेस्ट नाखीशुं अने 2 झीणा सुधारेला मरचां पण नाखीशुं। स्वाद प्रमाणे निमक, 5 चमची हळदर, 1 चमची धाणा जीरुं पाउडर, 1 चमची लाल मरचुं पाउडर अने 5 चमची जेटली गरम मसालो, 5 चमची जेटलो शेकेलो जीरानो पाउडर अने तीखानो पाउडर, चाट मसालो नाखीशुं अने 1 चमची खांड नाखेली छे अने खाटो मीठो टेस्ट ने बेलेन्स करवा माटे लींबू नाखीशुं, धाणा जीरुं अने અહીં મેં 2 ચમચી ચોખાનો લોટ લીધેલો છે। અને હવે આવે છે આપણું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ જે આપણા સેવ રોલને પ્રોપર બાઇન્ડિંગ આપશે, એ છે પૌવા। તો પૌવાને મેં અહીંયા ધોઈને લીધેલા છે। અહીંયા તમે બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો છો, પણ જો બ્રેડ ક્રમ્સ વધી જાય તો આપણા જે સેવ રોલ છે એ તેલ પી જશે અને સોગી થશે। તો આપણે અહીંયા પૌવા મિક્સ કર્યા છે। હવે આપણે હાથેથી બરાબર મિક્સ કરી અને આવી રીતે આપણે સેવ રોલનો શેપ આપી અને બનાવી લઈશું। તો તમે જોઈ શકો છો આપણે સેવ રોલનો શેપ આપ્યો છે। તમે ઈચ્છો તો કોઈ પણ શેપ આપી શકો છો, પણ આપણે સેવ રોલ બનાવવાના છે એટલે એવો શેપ આપ્યો છે। અહીં પ્લેટમાં મેં આપણી જે સેવ હોય છે એને હાથેથી તોડીને લીધેલી છે અને મેંદાની સ્લરી જે ચમચીની પાછળ કોટ થઈ જાય એટલી આપણે રાખવાની છે અને એમાં મેં નિમક અને લાલ મરચું પાવડર એડ કરેલા છે। તો હવે આપણો એક રોલ લઈ અને આપણે એને સ્લરીથી બિલકુલ કોટ કરી લઈશું અને કોટ થઈ જાય પછી ચમચીથી આવી રીતે કરશો એટલે બધું જે બેટર છે એક્સ્ટ્રા એ બધું નીકળી જશે અને પછી આપણે એને સેવ ઉપર કોટ કરવાની છે। તો એને સેવમાં આવી રીતે હાથેથી લગાવી અને આપણે ફરતે કોટ કરી દઈશું। તો આવી રીતે હાથેથી કરશો એટલે સેવ જે છે બિલકુલ એમાં ચીપકી જશે। અને જો ફ્રેન્ડ્સ તમે ઈચ્છો તો આને 5 મિનિટ ફ્રીજમાં રાખી દેજો, જેથી તેલમાં સેવ જે છે એ છૂટી નહીં પડે। તો આપણે બધા સેવ રોલ બનીને તૈયાર થઈ ગયા છે। તો હવે એને આપણે તળી લઈશું। તો સેવ રોલ તેલમાં એડ કર્યા પછી આપણે થોડીવાર એને ટચ નહીં કરીએ અને ચમચીથી આવી રીતે ઉપર તેલ આપણે નાખશું અને થોડો કલર ચેન્જ થાય પછી જ એને આપણે બદલાવાના છે। તો હવે તમે જોઈ શકો છો કલર એનો થોડો ચેન્જ થઈ ગયો છે। તો હવે આપણે ઝારાથી આવી રીતે આપણે એને પલટાવી દઈશું અને ફ્રેન્ડ્સ તો તમે જોઈ શકો છો હવે આપણા જે સેવ રોલ છે એ તળાઈ ગયા છે। તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને બાકીના બીજા બધા સેવ રોલ છે એ પણ બનાવી દઈશું। તો ફ્રેન્ડ્સ તો કેટલા સરસ બન્યા છે ને બજારમાં મળે એવા જ। તો હવે આપણે બાકીના બધા સેવ રોલ છે એ તળી લઈશું। ફ્રેન્ડ્સ જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ એને લાઇક, તમારા ગ્રુપમાં શેર કરવાનું અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। તો હવે હું તમને એને ખોલીને પણ બતાવી દઉં છું। જે બહારથી જેટલા ક્રિસ્પી છે અંદરથી એટલા સુપર ટેસ્ટી એવા સેવ રોલ આપણા જે છે એ બનીને તૈયાર થઈ ગયા છે। થેન્ક યુ ફોર વોચિંગ।